हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ અને નવા મસાલા સાથે કારેલાનું શાક। તો ફ્રેન્ડ્સ, ભરેલા શાકને ટક્કર મારે એવું આ શાક એકદમ નવી રીતે તૈયાર કરેલું છે અને માત્ર 15 જ મિનિટમાં આ શાક તૈયાર થઈ જશે। તમારે અલગથી કોઈ પ્રિપરેશન કરવાની જરૂર નથી। તો સ્વાદિષ્ટ શાક બનાવવા માટે વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ એકદમ સ્વાદિષ્ટ એવું નવું જ કારેલાનું શાક। તો અહીંયા ડુંગળી કારેલાનું શાક બનાવવા માટે મેં વજનમાં 250 ગ્રામ કારેલા લીધેલા છે અને સાથે 2 ડુંગળી લીધેલી છે। તો ડુંગળી સાઈડ પર રાખી દેશું અને કારેલા સમારી લેશું। કારેલા સમારવા માટે આ રીતે આગળ અને પાછળનો ભાગ અલગ કરી લેશું અને ઉપરનો જે ઉપસેલો ભાગ છે ને એ જ અલગ કરશું। ઉપરથી છાલ બધી એકદમ કાઢી નથી નાખવાની। કારેલાના પૂરેપૂરા ફાયદા જોતા હોય ને તો આ પ્રોસેસ ખાસ ધ્યાનમાં રાખવાની। ઘણા લોકો શાક કરવામાં અંદરનું બધું ગરબ કાઢી નાખે અને ઉપરની છાલ કાઢી નાખે, તો કારેલાના તમને કોઈ બીજા ફાયદા નહીં મળે। આ રીતે કારેલાના 2 ભાગ કરી લેશું અને અંદર રહેલા જે મોટા મોટા બિયાનો ભાગ છે ને એ જ અલગ કરશું, કારણ કે આ બિયા થોડા કડક હોય છે એટલે શાકમાં બરોબર સ્વાદ ના આવે। જો તમારા ઘરમાં કોઈ ડાયાબિટીક પેશન્ટ હોય ને તો એને આ રીતે કારેલાનું શાક બનાવીને ખવડાવજો, ખૂબ જ ફાયદા થશે। આ રીતે આપણે કારેલાના ટુકડા કરી લેવાના છે। કારેલાના ટુકડા છે એક બાઉલમાં લઈ લેશું અને આ રીતે બધા કારેલા સમારી લેશું। કારેલા સમારી લીધા છે તો સમારેલા કારેલામાં આપણે 2 ચમચી મીઠું ઉમેરી દઈશું। આ રીતે મીઠું ઉમેરી અને કારેલા રાખી દઈશું એટલે કારેલાની કડવાશ ઘણી ખરી ઓછી થઈ જશે। અને આજે આપણે શાક એક અલગ રીતે બનાવવાનું છે। ઘરમાં વડીલોને તો આ શાક ભાવશે જ, પણ તમારા બાળકો પણ આ શાક તમારી પાસે વારે વારે કરાવશે। એટલું સરસ આ શાક થશે અને આ શાકમાં બિલકુલ કડવાશ નહીં રહે। તો અહીંયા કારેલા સાથે મીઠું મિક્સ કરી દીધું છે, સાઈડ પર રાખી દેશું અને બંને ડુંગળી ઉપરથી ચાર ફોતરા ઉતારી લીધા છે તો ડુંગળીના પણ ટુકડા કરી લેશું। ડુંગળીના 2 ભાગ કરી અને આ રીતે લાંબી સ્લાઇસમાં સમારી લેશું। આ રીતે કરશો ને એટલે ડુંગળીના બધા જ પાર્ટ અલગ થઈ જશે। બહુ પાતળી નથી સમારવાની, આ રીતના સ્લાઇસ થોડી જાડી જ રાખશું। આ રીતે બંને ડુંગળીના ટુકડા કરી લેશું। ડુંગળી પણ સમારી લીધી છે। સમારેલી ડુંગળી એક પ્લેટમાં લઈ લેશું। હવે આપણી ડુંગળી અને કારેલા બંને સમારી લીધા છે તો શાક માટેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ। તો મસાલો બનાવવા માટે એક બાઉલમાં 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું। લાલ મરચું તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો। અડધી ચમચી હળદર, 1.5 ચમચી ધાણા જીરું પાવડર। ધાણા જીરું પાવડરનો સ્વાદ પણ આ શાકમાં બહુ સરસ આવે છે, તો થોડો ચડિયાતો મસાલો કરવાનો, તો થોડું વધારે ઉમેરવાનું। આ શાકમાં થોડો ચડિયાતો મસાલો કરશો ને એટલે શાકનો સ્વાદ બહુ સરસ આવશે। 1 ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને સાથે 2 ચમચી જેટલા સિંગદાણાનો ભૂકો ઉમેરશું। સિંગદાણા મેં અધકચરા જ ક્રશ કરેલા છે અને સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દેશું। બધું જ સારી રીતે મિક્સ કરી લેશું। આ રીતે મસાલો મિક્સ કરી અને તમે 4 થી 5 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો। જ્યારે શાક બનાવવું હોય ત્યારે ઇન્સ્ટન્ટ આ મસાલો ઉપયોગમાં લઈ શકો છો। અહીંયા બધું જ મિક્સ થઈ ગયું છે। થોડું પાણી ઉમેરી અને મસાલા પેસ્ટ તૈયાર કરી લેશું। આ રીતે થોડું પાણી ઉમેરી અને મસાલા પેસ્ટ તૈયાર કરશું એટલે મસાલા એકદમ સરસ ફૂલી જશે અને શાકમાં બહુ સરસ સ્વાદ આવશે। અહીંયા આપણી મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। પણ શાક બનાવતા પહેલાં જે આપણે કારેલામાં મીઠું ઉમેરેલું છે એ તો દૂર કરી લઈએ। કારેલા સાથે પાણી ઉમેરી અને આ રીતે હાથેથી ચોળી અને કારેલામાંથી મીઠું દૂર કરી લેશું। આ રીતે કારેલા ધોઈ લેશું ને એટલે કારેલામાં રહેલી 50% કડવાશ દૂર થઈ જશે। અહીંયા કારેલા ધોઈ લીધા છે અને તમે જોઈ શકો છો કે પાણી થોડું લીલું થઈ ગયું છે। આ જ કારેલાની કડવાશ હોય છે એટલે આ પ્રોસેસ પણ ખાસ કરવાની। હવે કારેલાને વધુ એક પાણીથી ધોઈ લેશું। તો અહીંયા કારેલા વધુ એક પાણીથી ધોઈ અને પાણી કાઢી લીધું છે। તો હવે શાક બનાવીએ। શાક બનાવવા માટે ગેસ પર કડાઈ મૂકેલી છે। કડાઈમાં તેલ ઉમેરશું।
તેલ ગરમ થાય એટલે 6 થી 7 કળી લસણ આ રીતે અધકચરી ખાંડી લીધેલી છે. લસણની બારીક પેસ્ટ નથી કરવાની. આ રીતે અધકચરી ખાંડેલી તમે લસણની કળીઓ ઉમેરશો ને એટલે શાકમાં બહુ સરસ સ્વાદ આવશે. પણ તમે જો લસણ ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. લસણ તેલમાં એકદમ સારી રીતે કકડાવી લેશું. લસણ સરસ કકડી ગયું છે તો હિંગ ઉમેરશું. સમારીને રાખેલી ડુંગળી કડાઈમાં ઉમેરી દેશું. બધું જ એકદમ સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળી તેલમાં પડતા જ ડુંગળીના બધા જ પાર્ટ અલગ થવા માંડ્યા છે. ડુંગળી એકદમ ઝડપથી સોફ્ટ થઈ જાય એટલે ચપટી જેટલું જ મીઠું ઉમેરશું. આપણે મસાલા પેસ્ટમાં પણ મીઠું ઉમેરેલું છે એટલે મીઠું જાળવીને ઉમેરવાનું. ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખશું. ઢાંકણ ઢાંકી દેશું. થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા તમે જુઓ કે ડુંગળી એકદમ સરસ સંતળાઈ ગઈ છે અને થોડી સોફ્ટ પણ થઈ ગઈ છે. ડુંગળીની સાથે 2 મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું. આ ટમેટા વધારે ખાટા નથી એટલે અત્યારે ઉમેરું છું, પણ જો તમારે થોડા ખાટા ટમેટા હોય તો ટમેટાની પ્યુરી છેલ્લે ઉમેરવાની. ટમેટાની પ્યુરી ઉમેર્યા પછી આપણે જે મસાલા પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે એ ઉમેરી દેશું. અહીંયા તમે જોઈ શકો છો કે મસાલા પેસ્ટ થોડી ઘટ થઈ ગઈ છે, મીન્સ કે મસાલા એકદમ સરસ ફૂલી ગયા છે. મસાલા પેસ્ટ પણ ડુંગળી ટમેટા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા બધું જ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો સમારીને રાખેલા કારેલા છે એ કડાઈમાં ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, શાકમાં હજી 2-3 સિક્રેટ મસાલા ઉમેરવાના છે એટલે વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી દીધું છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખશું અને ઢાંકણ ઢાંકી દેશું. અહીંયા કારેલા આપણે ડુંગળી સાથે મિક્સ કર્યાને 2 થી 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે કારેલામાંથી તેલ એકદમ સરસ અલગ પડવા માંડ્યું છે. હવે કારેલા એકદમ સરસ બફાઈ જાય અને સોફ્ટ થઈ જાય એ માટે આપણે અડધા કપ જેટલું જ ગરમ પાણી ઉમેરશું. બધું મિક્સ કરી લેશું. આ શાકમાં વધારે રસો કરવાનો નથી, કારેલા બફાઈ એટલું જ પાણી ઉમેરવાનું છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને જ શાક તૈયાર કરશું અને ફરી ઢાંકણ ઢાંકી દેશું. થોડી વાર પછી અહીંયા તમે જુઓ કે શાકમાંથી બધું તેલ અલગ પડી ગયું છે. વચ્ચે મેં 2 વખત ચમચો ફેરવેલો જેથી શાક બરોબર બફાઈ જાય. એક વખત બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. ધીમા ગેસ ઉપર આ શાક ચડવશો ને એટલે શાક એકદમ સ્વાદમાં મીઠું થશે. હવે આગળ કહેલું કે 2 થી 3 મસાલા વધારે ઉમેરવાના છે. તો અહીંયા મેં 2 ચમચી જેટલી સેવ લીધેલી છે, ચણાના લોટની સેવ અધકચરી ક્રશ કરી લીધી છે. એકદમ સરસ પાવડર નથી કરવાનો. સેવની સાથે 2 ચમચી જેટલો ગોળ ઉમેરી દેશું અને 1 ચમચી લીંબુનો રસ ઉમેરી દેશું. લીંબુ અને ગોળ ઉમેરવાથી કારેલાની કડવાશ એકદમ દૂર થઈ જશે. ઘણા ઘરમાં નાના બાળકો તો કારેલાનું શાક ખાવાનું ના પાડતા હોય, પણ મોટાઓને પણ કારેલાનું શાક નથી ફાવતું. પણ તમે એક વખત આ રીતે કારેલાનું શાક બનાવજો. ઘરમાં નાનાથી મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. મારા ઘરમાં તો મારા બાળકો નાના હતા ને તો પણ હું આ રીતે અલગ અલગ કારેલાનું શાક બનાવતી અને એ લોકોને બધાને ખૂબ પસંદ પડતું. મારા બાળકોએ ક્યારેય પણ કારેલાનું શાક ખાવાની ના નથી પાડી. તો તમે પણ આ રીતે અલગ અલગ રીતે શાક બનાવશો ને એટલે કારેલાનું શાક ઘરમાં બધાનું ફેવરિટ થઈ જશે. હવે સેવ, ગોળ અને લીંબુનો રસ મિક્સ કર્યા પછી માત્ર એકાદી મિનિટ જ આપણે ઢાંકણ ઢાંકી દેશું જેથી ગોળ એકદમ સારી રીતે મેલ્ટ થઈ જાય. ગોળ ઉમેરતા હોય તો આ રીતે છેલ્લે જ ગોળ ઉમેરવાનો. જો તમે પહેલા ગોળ ઉમેરી દેશો ને તો ગોળનો પાયો આવી જશે અને શાક એકદમ ડ્રાય થઈ જશે. તો એકાદી મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો કે શાકમાંથી બધું તેલ અલગ પડી ગયું છે અને શાકનો કલર તો જુઓ, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો આવેલો છે. હવે છેલ્લે ફ્રેશ કોથમરી ઉમેરી અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર થયેલું ગરમા ગરમ શાક સર્વ કરશું. તો તૈયાર થયેલું ગરમા ગરમ શાક સર્વ કરશું. ઉપર થોડી કોથમરી નાખી અને ગાર્નિશ કરશું. તો તૈયાર છે એકદમ નવા મસાલા સાથે બનેલું
કારેલા ડુંગળીનું શાક આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે કોઈ પણ જાતની વધારાની ઝંઝટ વગર તૈયાર થતું નવું જ કારેલાના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.